ઈસુનો આભાર. હાલેલુયા, હાલેલુયા, હાલેલુયા. ઈસુની જય. આટલા બધા દિવસો દરમિયાન આપણે શીખ્યા કે પ્રભુની વાણી જીવંત છે. આપણે સ્તોત્ર સંહિતા 33:6 મુજબ પ્રભુના શબ્દથી આકાશો અને તેમના મુખની આજ્ઞાથી સૂર્ય, ચંદ્ર અને સર્વ તારાગણો ઉત્પન્ન થયા. એટલે આપણે શીખ્યા કે પવિત્ર આત્માનો શ્વાસ અને શબ્દ પ્રભુની વાણી છે. આપણે એ પણ શીખ્યા કે બ્રહ્માંડની શક્તિ પ્રભુના શ્વાસ અને તેમની વાણી દ્વારા નિયંત્રિત થઈ રહી છે. એટલે આખા બ્રહ્માંડના રચનાત્મક સર્જન પાછળ પ્રભુનો આત્મા અને પ્રભુની વાણી સાથે કામ કરી રહ્યા છે. પ્રભુનો આત્મા અને પ્રભુની વાણી બંને સાથે કાર્ય કરે છે. તે ઘણું મહત્ત્વનું છે. એટલા માટે ઈસુએ કહ્યું કે હું જે વાણી બોલ્યો છું તે આત્મા અને જીવન છે. ત્રીજી બાબત આપણે શીખ્યા કે પ્રભુનો આત્મા ક્યારેય નિષ્ફળ જતો નથી. યશાયાનો ગ્રંથ અધ્યાય 55:11. તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ એમને એમ પાછો મારી પાસે આવતો નથી, મારી ઈચ્છા પાર પાડ્યા વગર અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર એ પાછો ફરતો નથી. હિબ્રુઓ પરનો પત્ર અધ્યાય 4:12. ઈશ્વરની વાણી જીવતી જાગતી છે, બે ધારી તલવાર કરતાં પણ એ વધુ તીક્ષ્ણ છે, આત્મા અને પ્રાણની વચ્ચેથી તથા સંધિ અને મજ્જાની વચ્ચેથી આરપાર નીકળી જાય છે. આ બધું પ્રભુની શક્તિ અને પ્રેમને દર્શાવે છે. આ પ્રભુના દૃષ્ટિકોણથી છે. ચાલો હવે આપણે આપણા દૃષ્ટિકોણથી જોઈએ. જ્યારે હું આ સત્યનો પરિપથ કરું ત્યારે પ્રભુની વાણી મારે માટે અસરકારક નીવડશે. એ મારા પ્રતિભાવ વિશે નક્કી કરશે. હાલેલુયા. આપણે પહેલો થેસલોનિકા અધ્યાય 2:13 શીખ્યા કે વળી એ માટે પણ અમે ઈશ્વરનો સતત આભાર માનીએ છીએ કે અમારી પાસે તમે ઈશ્વરની વાણી સાંભળી ત્યારે તેને કોઈ માણસની વાણી તરીકે નહીં પણ એના સાચા સ્વરૂપમાં ઈશ્વરની વાણી તરીકે સ્વીકારી. એ વાણી તમ વિશ્વાસીઓમાં કાર્ય કરી રહી છે. એટલે અહીં બે જરૂરી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પહેલું, ઈશ્વરની વાણી મનુષ્ય તરફથી નથી પણ પ્રભુ તરફથી આવે છે. અને બીજું, તેને સ્વીકારવા માટે શ્રદ્ધા રાખવી પડશે. એટલે જેવો મારો ને તમારો પ્રતિભાવ તેવું મારું પરિણામ. ગઈકાલે આપણે બીજું સત્ય શીખ્યા કે આ વાણીને પ્રગટ કરવા માટે બે જરૂરિયાતો આવશ્યક છે. યાકૂબનો પત્ર અધ્યાય 1:21 કહે છે, માટે સઘળી મલિનતા અને ઉભરાઈ જતી દુષ્ટતાનો ત્યાગ કરો અને તમારા હૈયામાં વાવેલી ઈશ્વરની વાણીને નમ્રપણે વધાવી લો. એ તમારો ઉદ્ધાર કરવા સમર્થ છે. એટલે અહીં બે જરૂરિયાતો દર્શાવી છે. એક, આપણે આપણા તરફની નકારાત્મક બાબતોને બાજુ પર મૂકવાની છે, જેવી કે મલિનતા અને દુષ્ટતા. બે, હવે જ્યારે આપણે આપણી જાતને શુદ્ધ કરી છે, આપણે આપણા જીવનમાં પાપ, બળવો, કોઈ પણ પ્રકારની અનિષ્ટ બાબતને ઘર ન કરવા દઈએ. આપણે આ વાણીને પૂરેપૂરી નમ્રતાથી સ્વીકારવી જ જોઈએ.
આ અત્યંત જરૂરી છે. એટલે જીવનમાં સુધારો કરી, મલિનતાને બહાર કરી, પ્રભુની વાણીને નમ્રતાથી સ્વીકારીએ, પ્રેમથી શીખવા યોગ્ય બની, વાણી ઉપર કાર્ય કરવા યોગ્ય બનીએ, જે આપણા આત્માને બચાવવા સક્ષમ છે. આજે આપણે જે શીખવાના છીએ એ ભગવાનને વિદ્યાર્થીઓની જરૂર છે. ભગવાન તેમની જરૂરિયાત મુજબ વિદ્યાર્થી પસંદ કરે છે, અને એ છે નમ્રતા અને આદરણીય ભય. સ્તોત્ર સંહિતા અધ્યાય 25 કડી 8 અને 9, 12 અને 14. અધ્યાય 25 કડી 8 અને 9, 12 અને 14 કહે છે, પ્રભુ ભલા અને સાચા છે, તેથી તે પાપીઓને પોતાના માર્ગ વિશે શીખવશે. નમ્રજનોને તે સાચે માર્ગે દોરે છે અને તેમને પોતાના માર્ગ વિશે શીખવે છે. જો કોઈ પ્રભુનો આદરપૂર્વક ડર રાખે તો પ્રભુ તેને કયો માર્ગ પસંદ કરવો તે શીખવશે. તે જાતે સુખી થશે, વળી તેના વંશજો દેશનો વારસો પામશે. પ્રભુ તેમના ભક્તોને પોતાના ગૂઢ ઈરાદા જણાવે છે અને તેમની સાથેના પોતાના કરારનું સમર્થન કરે છે. આ ગ્રંથ દર્શાવે છે કે વ્યક્તિમાં કેવી મહત્ત્વની પાત્રતા જરૂરી છે. એટલે હું પ્રભુ માટે મારી જાતને કેવી રીતે તૈયાર કરું કે જે મને તેમની રીતે શીખવે અને મને તેમના કરારની સમજ આપે. સૌથી પહેલું એ કહે છે કે તમારે નમ્ર થવું જોઈએ. પણ એ ફક્ત પૂરતું નથી, પરંતુ તેની સાથે બીકની પણ જરૂર છે. શૈતાની ભય નહીં, પણ આદરપૂર્વક ભગવાનનું સન્માન કરવું. આ બે જવાબદાર જરૂરિયાતોને આધારે હું મારા જીવનમાં પ્રભુની વાણી સ્વીકારી શકું. જ્યાં પ્રભુ મારા શિક્ષક બને છે અને તેમના રાજ્યના રહસ્યો શીખવે છે, મને સલાહ આપવાની શરૂ કરે છે, તે મને ડાપણ આપે છે, તે મને જ્ઞાન આપે છે, અને બીજું બધું. પ્રભુની જય. એટલે જ્યારે પ્રભુની વાણીને આપણા જીવનમાં કામ કરવા દઈએ, ત્યારે પ્રભુની વાણી આપણા જીવનમાં પૂર્ણતાને પામે છે. હાલેલુયા. પરંતુ પ્રભુના આ શાનદાર રહસ્યોને જાણવા માટે મારામાં અદ્ભુત વિચારો અને અદ્ભુત હેતુઓની શરૂઆત થવી જોઈએ. એવા ઘણા લોકો છે જેમને પ્રભુની વાણીની તરસ છે. તેઓ બાઇબલ સ્કૂલ, વિદ્યાલય, ઘણી સંસ્થાઓ અને ધર્મસંઘોમાં જોડાય છે. પરંતુ જો આ જરૂરિયાત ન સંતોષાય, મને ફરીથી બોલવા દો. સ્તોત્ર સંહિતા 25, 8 અને 9. પ્રભુ ભલા અને સાચા છે, તેથી તે પાપીઓને પોતાના માર્ગ વિશે શીખવશે. નમ્રજનોને તે સાચે માર્ગે દોરે છે અને તેમને પોતાના માર્ગ વિશે શીખવે છે. એટલે આપણને પ્રભુના માર્ગદર્શન, પ્રભુના શિક્ષણની, પ્રભુના આદેશ, પ્રભુની તાલીમની જરૂર છે. તે દરેક વ્યક્તિને તેમની જરૂરિયાત મુજબ પસંદ કરશે. જેઓ પ્રભુથી ડરીને ચાલે છે, તેમની આગળ પ્રભુનું રહસ્ય પ્રગટ થાય છે અને તે તેમના કરારની સમજ આપશે. જ્યારે મારી પાસે ફક્ત બુદ્ધિ હોય પણ ઈશ્વરના માર્ગનું જ્ઞાન ન હોય, તો ક્યારેય પ્રભુ દ્વારા સ્વીકારાઈશ નહીં. કારણ હું ફક્ત બાહ્ય જ્ઞાન મેળવતો વિદ્યાર્થી છું. કારણ મેં પ્રભુ માટે યોગ્ય પાત્રતા પૂરી કરી નથી. અને એ શું છે? જરૂરી છે
નમ્ર રહેવું અને પ્રભુ માટે આદરણીય બીક. એટલે આજે પ્રભુ આપણને પડકાર ફેંકે છે અને તે આપણને પ્રશ્ન પૂછવા માગે છે, શું હું પ્રભુની વાણી સ્વીકારવા માટે જરૂરી યોગ્યતા ગ્રહણ કરવા તૈયાર છું? જ્યાં હું પ્રભુની વાણીને સૌથી ઊંચું સ્થાન આપું, આ વાણીને માન આપું. પ્રભુની જય. જ્યારે હું નમ્રતાથી અને આદરપૂર્વક પ્રભુની વાણીને ગ્રહણ કરું, ત્યારે પ્રભુ મને શીખવવાની તૈયારી બતાવે છે. આપણે ફક્ત નમ્ર જ નહીં, પણ આપણને પ્રભુનો ડર રાખવો જોઈએ. જ્યારે આમ થાય છે ત્યારે તમે પવિત્ર આત્માની શાળામાં પ્રવેશ પામો છો. આજે આપણે પ્રભુની વાણી સાંભળી. હવે આપણને પ્રભુની વાણી અને પ્રભુનો સંદેશ આપવામાં આવ્યો, અર્થ સમજાવવામાં આવ્યો. હવે એ સંદેશ અને એ અર્થ જે સમજાવવામાં આવ્યો તેના પ્રત્યે મારો પ્રત્યુત્તર કેવો હોવો જોઈએ, એ મારું મિશન અથવા દૂત કાર્ય છે. એટલે જો તમે એ વ્યક્તિ હો જેમણે આવી ઈચ્છા રાખી હોય અને તમે પ્રભુ આગળ પ્રતિબદ્ધતાની ઈચ્છા દર્શાવી હોય કે પ્રભુ, હું નમ્ર, હું શીખવા યોગ્ય બનવાની તૈયારી બતાવું છું, મારી જાત સુધારવાની તૈયારી બતાવું છું, વિશ્વાસપાત્ર બનવાની તૈયારી બતાવું છું, તમારી વાણીને માન આપવાની ઈચ્છા દર્શાવું છું અને તેને સૌથી ઉત્તમ સ્થાને મૂકું છું, તો આ ઉત્તમ લાગણીનો અનુભવ કરો. અને હવે પ્રાર્થના કરીએ. પ્રભુ ઈસુ, હું તમને પ્રેમ કરું છું. હું તમારો આભાર માનું છું. હું તમારો મહિમા કરું છું. તમે મારા ભગવાન અને પ્રભુ છો. ભગવાન, મારે તમારો વિદ્યાર્થી બનવું છે. મારે તમારો શિષ્ય થવું છે. મારી ઈચ્છા છે કે તમારી વાણી, ઓ પ્રભુ, મારામાં આવે અને હું ઈચ્છું છું કે તમે જે પણ મારામાં કરવા માગો છો તે બધું મારામાં થાય. આ ક્ષણથી તમારા આત્મા દ્વારા જીવંત કાર્ય કરનાર વાણીને મારા આત્માના ઊંડાણમાં સ્વીકાર કરી, એ માટે તમારી આગળ નમ્રતાથી અને આદરપૂર્વક નમું છું. પ્રભુ, હવે પછી તમારી કૃપા અને મારી શ્રદ્ધા બાહ્ય દ્રષ્ટિથી નહીં, પણ સંપૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ પ્રતિબદ્ધતા દર્શાવું છું. અને જ્યારે હું આમ કરું છું, તમારી વાવેલી વાણી તમારા મહિમા અર્થે પ્રગટ થાય. મારી પ્રાર્થનાનો જવાબ આપવા બદલ હું પ્રભુ ઈસુ, હું તમારો આભાર માનું છું. આમેન, આમેન. હવે દ્રઢતાપૂર્વક જાહેર કરો, પ્રભુ ઈસુ, હું તમારો શિષ્ય છું. તમે મારા શિક્ષક છો અને મેં તમારા પવિત્ર આત્માની શાળામાં પ્રવેશ લીધો છે. હવે પવિત્ર આત્મા મારા શિક્ષક છે, મારા માર્ગદર્શક છે, મારા નેતા છે અને તેઓ મને પ્રભુના રાજ્યના બધા રહસ્યો જણાવે છે. હું પ્રભુ વાણીથી અભિષિક્ત થયો છું. તે મારા ભરવાડ છે, કારણ હું તેમનું ઘેટું છું અને હું મારા જીવનના દરેક દિવસોમાં તેમના પગલે ચાલું છું. પ્રભુના નામમાં આમેન, આમેન, આમેન.